એટીએન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે। સાંતલપુર વિશ્રામગૃહ ખાતે બ્લડ ડોનેટ મહાકેમ્પ યોજાયો। રામદેવ પીર ચોળા યુવા મિત્ર મંડળ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું। કેમ્પમાં દરેક સમાજના યુવાનો બહોળી સંખ્યામાં જોડાયા। કેમ્પમાં સાંતલપુર પીએસઆઈ અને સ્ટાફ દ્વારા સહયોગ અપાયો। હાલ ચાલુ કેમ્પમાં 70નો આંકડો પાર થયો, પણ કેમ્પ પૂર્ણ થતાં 100થી વધુ થશે। રામદેવ પીર ચોળા મિત્ર મંડળના પ્રમુખ આ કેમ્પ ભરતભાઈ રાજગોર અને શક્તિસિંહ એડવોકેટ અને અન્ય સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા। રિપોર્ટર મનોજ ગીરી, એટીએન ટીવી ન્યૂઝ, સાંતલપુર। આપનું નામ શું? હું ભરતભાઈ રાજગોર, હા બોલો। સાંતલપુરના પછાત વિસ્તાર એવા ચોરાડ વિસ્તારમાં કે જે બોર્ડરથી બિલકુલ નજીકમાં વિસ્તાર આવેલો છે, આજ સુધીના ઇતિહાસમાં રક્તદાન કેમ્પ પ્રથમવાર અહીં ઠાકોર સમાજના યુવાનો દ્વારા યોજવામાં આવ્યો અને સારું એવું બ્લડ, અંદાજે 70થી 80 બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું। સમાજની જાગૃતિ માટે અને સેવા થકી આગળ વધવાની ઠાકોર સમાજની લાગણી અને ઠાકોર સમાજના યુવાનોમાં શિક્ષણ પ્રત્યેની જાગૃતિ, વ્યસન મુક્તિનું અભિયાન વગેરે કાર્યક્રમો દ્વારા આ સમાજ આગળ આવે એવું અહીંના ઠાકોર સમાજના યુવાનોએ એક સંકલ્પ કર્યો છે અને આ બોર્ડર વિસ્તારની અંદર યુવાનોમાં જો જાગૃતિ આવે તો બોર્ડર વિસ્તારની સલામતી, બોર્ડર વિસ્તારની સેવા અને બોર્ડર વિસ્તારમાં થતા કાર્યો માટે ઘણી ઉપયોગી સાબિત થઈ શકે છે।